હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવશું મસાલા ફૂલવડી, જે બનાવવામાં ખૂબ જ સરળ હોય છે. પણ જો તમે બિગિનર હો તો તમારે થોડુંક ધ્યાન રાખીને આને બનાવવી પડે છે. તો આપણે એ માટેની સામગ્રી જોઈ લઈએ. તો ફૂલવડી બનાવવા માટે આપણને જોઈશે ચણાનો ગગરો લોટ, જે 170 ગ્રામ લીધો છે. આ રીતનો સહેજ ગગરો લોટ જ લેવાનો છે, બારીક નથી લેવાનો. ઘઉંનો ગગરો લોટ, એ પણ 170 ગ્રામ જ લીધો છે અને એ પણ ગગરો જ લેવાનો છે. દહીં 5 થી 6 મોટી ચમચી જેટલું મીડિયમ ખાટું દહીં લીધું છે. સિંગતેલ 2 મોટી ચમચી જેટલું સિંગતેલ જ લેવાનું છે. તલ 1 ચમચી જેટલા. કસૂરી મેથી 1 ચમચી સહેજ શેકીને લેવાની છે. અજમો 1 ચમચી જેટલો. વરિયાળી 1 ચમચી. લાલ મરચું પાવડર 1 ચમચી જેટલું. સૂકા આખા દાણા 2 ચમચી જેટલા. આખા મરી 1 ચમચી. સ્વાદ મુજબ મીઠું લેવાનું છે. ખાંડ 2 ચમચી જેટલી. ખાવાનો સોડા અડધી ચમચી. તો સૌપ્રથમ આપણે એક બાઉલમાં ચણાનો લોટ અને ઘઉંનો લોટ નાખી દેવાનો છે. પછી તેમાં આખા ધાણા, આખા મરી, વરિયાળી, કસૂરી મેથી સહેજ શેકીને જ લેવાની છે. તલ, અજમો, ખાંડ અને સ્વાદ મુજબ મીઠું નાખવાનું છે. લાલ મરચું નાખશું. મરી પણ નાખ્યા છે, જેથી લાલ મરચું ઓછું જ લીધું છે. દહીં નાખવાનું છે. સિંગતેલ પણ નાખી જ દેશું. અને હવે સારી રીતે બધા જ મસાલા આપણે મિક્સ કરી દેશું. હાથથી જ મિક્સ કરી દેવાનું છે સારી રીતે. એમાં આપણે દહીં નાખ્યું છે, તેનાથી આપણી ફૂલવડી ખૂબ જ સારી બનશે અને વધારે પાણીની પણ જરૂર નહીં પડે. તો સારી જ રીતે બધા મસાલા મિક્સ કરી લેવાના છે. આમે 1 કપ જેટલું પાણી લીધું છે, જે ધીમે ધીમે આપણે આમાં નાખતા જશું અને સારી રીતે મિક્સ કરતા જશું. બધું પાણી એકસાથે નથી નાખી દેવાનું. આની કન્સિસ્ટન્સી આપણે થીક જ રાખવાની છે. જે ભજીયા બનાવવા માટેનું પતલું ખીરું હોય છે, એવું ખીરું બિલકુલ નથી બનાવવાનું. થોડુંક પાણીની જરૂર પડે તો એડ કરવાનું છે. તો સારી રીતે મિક્સ કર્યા પછી આપણે હવે તેમાં ખાવાનો સોડા નાખી દઈશું. સોડા છેલ્લે જ નાખવાનો છે, પહેલેથી એને નથી ઉમેરવાનો. ફરીથી સારી રીતે મિક્સ કરી લેશું. તો આપણે આ લોટને આ રીતે હાથથી પકડી શકીએ એટલો ગાঢ়ો રાખવાનો છે. અને 1 કપ પાણીમાંથી ટોટલ 2 ટેબલસ્પૂન પાણી બચ્યું છે આપણું, એટલે કે પોણો કપ જેટલું પાણી યુઝ થયું છે. તો આ લોટને મેં સારી રીતે મિક્સ કરીને 10 મિનિટ માટે રેસ્ટ આપવા મૂક્યો હતો. ફૂલવડી બનાવવા માટે આપણને આ રીતનો એક મોટા કાણાવાળો જારો જોઈશે. અને એની આગળ જે આ એંગલ આપેલા છે, એ કઢાઈમાં સારી રીતે ફિટ થઈ જાય છે, જેથી ફૂલવડી બનાવતી વખતે જારો ખસી ના જાય. આ જારો તમને કોઈ પણ વાસણવાળાની દુકાનેથી ઇઝીલી મળી જશે. આ મેં 120 રૂપિયાનો ખરીદ્યો હતો.
તો હવે આપણે આને તેલથી સારી રીતે ગ્રીસ કરી લેશું, જેથી આપણી ફૂલવડીનો લોટ જે છે એ ચોંટી ન જાય જારા પર. તો આને મેં સારી રીતે ગ્રીસ કરી લીધું છે. હવે આપણે ફૂલવડી તળીશું. તો આ મેં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું અને ગેસની ફ્લેમ ફાસ્ટ જ રાખવાની છે, કારણ કે ફૂલવડી ધીમા તાપે નથી પાડવાની. એને પાડતી વખતે ગેસની ફ્લેમ ફાસ્ટ જ જોઈશે. તો આ જારો ઉપર મૂકી દઉં છું અને આ લોટને આ રીતે હાથથી પકડીને જારા પર મૂકી દેવાનો છે પહેલાં. અને હવે એને આગળની તરફ ઘસતા ઘસતા લઈ જવાનો છે. આ રીતનો થીક જ લોટ રાખવાનો છે, જેથી આપણને ઘસતા ફાવે. ફરીથી થોડોક લોટ લઈને સેમ એ જ રીતે આગળની તરફ ઘસતા ઘસતા લઈ જવાનું છે. અને ગરમ તેલની વરાળ પણ હાથમાં લાગે છે, જેથી થોડીક સાવધાનીથી જ કરવું. તો હવે આને આપણે ધીમા તાપે 5 મિનિટ લાઇટ બ્રાઉન થવા દેવાની છે. તો જુઓ, આ રીતની ફૂલવડી આપણી અંદર પડી ગઈ છે તેલમાં, અને આપણે લાઇટ બ્રાઉન થવા દેવાની છે. આ હજી કાચી છે, તો આને આપણે ધીમા તાપે ફ્રાય કરીશું. તો આપણી ફૂલવડી લાઇટ બ્રાઉન થઈ ગઈ છે અને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. મેં એક ટીશ્યુ પેપર પર કાઢું છું, જેથી વધારાનું જે તેલ છે એબ્ઝોર્બ થઈ જાય. અને હવે આપણે બાકીની ફૂલવડી પણ સેમ આ જ પ્રોસેસથી રેડી કરી લઈશું. તો આ મેં બીજી પણ ફ્રાય કરી લીધી છે ફૂલવડી. આને પણ આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણી મસાલાવાળી ફૂલવડી. તમે પણ આને ચોક્કસથી તમારા ઘરે બનાવીને ખાઓ, અને તમે આ ફૂલવડીને એરટાઇટ કન્ટેનરમાં ભરીને 1 વીક સુધી ખાઈ શકો છો. એ ખરાબ નથી થતી. જો તમને મારી આ રેસીપી પસંદ પડી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. મારા વિડીયોને લાઇક અને શેર પણ કરજો. જો તમારે મારો આ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ટિલ ધેન, બાય.